ఎప్పుడూ తనలో ఏదో ఒక కళను బయటపెడుతుంటారు ప్రధాని మోడీ. తాజాగా ఆయనలోని మరో కోణాన్ని ప్రజలకు పరిచయం చేశారు. ఓ పాటకు లిరిక్స్ రాసిన తనలోని రచయితను బయటకు తీశారు. దుర్గామాతకు సమర్పించిన ఈ పాట సోషల్ మీడియాలో ప్రస్తుతం ట్రెండ్ అవుతుంది. ભલે ભલે માડી આવ માં કે માડી તારા ભક્તો તને પૂછે છે કે માં તું કોણ છો ત્યારે એમને કહેવાનું મન થાય કે જીવન આપે ઈ માં જીવન સજાવે ઈ માં સૂરજનું તેજ ને ચંદ્રમાની શીતળતા ઈ માં અમને સુખ દુઃખમાં હંફાડતી થાપડતી ઝૂલે ઝૂલાવતી ગળે લગાવતી ને ભૂલ થાય તો પાઠે ભણાવતી એવી તું માં છે માં અંબા જગદંબા મારી માં છે તું સમગ્ર વિશ્વની માં છે ને આ યુવાનિયાઓ હોદે છે તારા નવલા રૂપ સ્વરૂપ ને માં તો આવો સંભળાવું તમને કોણ છે ઈ મારી માડી એ ધરા મારી માતા કુદરત મારી માડી એ નદી મારી માતા અંબર મારી દેવી એ ચારમાં તું હળમાં તું કરમાં તું રણમાં તું થરમાં તું મનમાં તું ઘરમાં પળ પળમાં કે મમતાની મૂરત સંહારની દેવી કરુણાનો સાગર તું હર રૂપે દેવી એ મારી પુકારે તું દોડી દોડી આવે आज मारी जगदंबा रमती आवे के आज मारी जगदंबा रमती आवे હે આવી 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 માડી હાલો હાલો ઊભા થાવ માડીનું રૂપ તો જુઓ ભાઈ ભાઈ માડીના દર્શનથી આંખ્યું અંજાય ને આજ મારી જગદંબા આવતી કળાય હે આજ મારી જગદંબા આવતી કળાય બાપ నవరాత్రి ఉత్సవాల కోసం ఓ పాటకు లిరిక్స్ రాస్తారు. అవతికాళి పేరుతో గర్భా గీతాన్ని పాప్ సింగర్ పూర్వ మంత్రి పాడారు. ఆమె టాలెంటెడ్ యువ సింగర్ అని చాలా అద్భుతమైన రీతిలో గీతాన్ని పాడినట్లు మోదీ ట్వీట్లో తెలిపారు. దుర్గాదేవి శక్తి కరుణకు నివాళిగా గర్భా గీతాన్ని రాసినట్లు ప్రధాని మోదీ తెలిపారు. మొత్తంగా ప్రధాని మోదీ రాసిన ఈ పాట నవరాత్రుల వేళ హైలైట్ గా మారింది.